ગાંઠિયાનું વર્ણન કરવું હોય તો કેવું હોય? કૂણો આ છણાનો લોટ ધીમો ધીમો કિલ્લો ચારી ગુંદો એને ગુંદો નાખી તેલ પાણી માપ સારો સારો ખારો એમાં થોડો પારો પારો ઠારો ગાંઠિયાની ઉઠી છે આગ માપ તાવડો મંડાણો જ્યાં રંધાણો છે રાજભોગ બંધાણો જ્યાં લોટ ધુજાતી કપાલ વિંધાણો છે ગાંઠિયાનો પ્રેમી એની ખુશબૂતી ભીંજાણો એને ખાવા ભભૂતી ગોપાલ તીખા મારી હિંગ જીરું અજમાનો થયો મેળ શિવની સમાધિ છૂટી લેવા સુગંધ વણેલાને માથેવારી અપસરાના તાલ છૂટ્યા ઢાલ મૂકી દાનવોએ ખાધા અકબંધ ઉરથી ઉલટો તાવડામાં નાખો તેલ છૂલટો ત્યાં ફાફડો ત્યાં શેષનાગ હટી ગયા હુમટો હરેક જીવ ગાંઠિયાને ખાવા હાટું પલટ્યો છે રવિરથ જટી ગયો ગંધર્વોએ ગાયા વણેલાના વાલા ગીત ભણેલા ગણેલા ભૂલી નાત જાત હળે હૈયેથી મૂકો મરછાને મોંમાં હડેલા હું જાણે તીખા ગાંઠિયાની વાત કટકા બટકા કરી મોંમાં થયા છટકા ઝટકામાં ભાંગી નાખી કાળોતરી ભૂખ દેવો દાનવોએ જૂના ખટકાઓને છટકાવા લટકાઢી ફાફડાને ગટકાવા સુખ ગોબી કેરી પપૈયાને સંભાળ્યા ત્યાં ડોકા કાઢ્યા દેવતાએ નીચે મૂકી ડોટ છટણી કઢીને દહીં જેવા સાપા માથે મૂક્યા એવી ઇન્દ્રની સભામાં મોટી પડી ખોટ ફટાફટી ફાફડાની લાવો બટાજટી સટાસટી ભેળી પડી જલેબીની બૂમ બ્રહ્માજીએ મોંમાં મૂકી જલેબી વખાણી ત્યાં તો કટોકટી સજાણી પૃથ્વી માથે લક્ષ્મીપતિએ મોંમાં ગાંઠિયા ઓગાળ્યા લાખોપતિ ખાસી એવા દીધા છે આશીષ. કૂણો આ છણાનો લોટ ધીમો ધીમો કિલ્લો ચારી ગુંદો એને ગુંદો નાખી તેલ પાણી માપ સારો સારો ખારો એમાં થોડો પારો પારો ઠારો ગાંઠિયાની ઉઠી છે આ ગમાપ તાવડો મંડાણો જ્યાં રંધાણો છે રાજભોગ બંધાણો જ્યાં લોટ ધુજાતી કપાલ. એટલે આ ગાંઠિયો ધીમો ધીમો એટલે કે ગાંઠિયાને બનાવવા માટે બધું એનું માપ સાઇઝથી જે બધું બનાવે ને તો જ ગાંઠિયા બનતા હોય છે. બાકી મેં ટ્રાય કરી લીધી તે કડક થયા હતા ગાંઠિયા. એટલે તાવડો મંડાણો જ્યાં રંધાણો છે રાજભોગ તાવડો મંડાય જાણે એમ લાગે કે રાજભોગ રંધાણો એવું લાગે આમ એવી સુગંધ આવતી હોય છે ગાંઠિયાની. ધ્રુજા દીકપાલ વિંધાણો છે ગાંઠિયાનો પ્રેમી. ગાંઠિયાને જેને ભાવતા હોય ને એને તો બહુ જ મજા આવી જાય છે એની સુગંધથી એની ખુશ્બુથી. ભીંજાણો એને ખાવા ભભૂતિ ગોપાલ તીખા મારી હિંગ જીરો અજમાનો થયો મેળ. શિવની સમાધિ છૂટી આ લેવા સુગંધ. શિવની સમાધિ છૂટી એટલે કે અંદર આપણી અંદર પણ એક શિવ તો છે જ ને જે જઠાગ્નિની અંદર જે આ બધું પસાવનાર. એટલા માટે એટલે શિવની સમાધિ છૂટી. વણેલાને માથે વારી અપસરાના તાલ છૂટી ગયા. જે નૃત્ય કરતી અપસરા એના તાલ છૂટી ગયા. ઢાલ મૂકી દાનવોએ ખાધા અકબંધ. ઉરથી ઉલટો તાવડામાં નાખો તેલ છૂલટ્યો ત્યાં ફાફડો ત્યાં શેષનાગ હટી ગયા હુમટો હરેક જીવ ગાંઠિયાને ખાવા હાટું પલટ્યો છે રવિરથ વણેલાને જટી ગયો. ગંધર્વોએ ગાયા વણેલાના વાલા ગીત. ગંધર્વોએ પણ ગાયા વાલા ગીત વણેલા ભણેલા ગણેલા ભૂલી નાત જાત હળે હૈયેથી મૂકો. ભણેલા ગણેલાય ભૂલી ગયા નાત જાત. અને બધા એક સાથે ગાંઠિયા ખાતા હોય છે લારી ઉપર કે દુકાનમાં કે આપણે બધા ખાતા હોય ત્યાં બધા કોઈ નાત જાત જોતું જ નથી. બધા જ ખાતા હોય એક સાથે. મરચાને મોપા મૂક્યા મોંમાં હડેલા હું જાણે તીખા ગાંઠિયાની વાત કટકા બટકા કરી ઝટકા મોંમાં થયા ઝટકામાં ભાંગી નાખી કાળોતરી ભૂખ. દેવો દાનવોએ જૂના ખટકાઓને છટકાવા લટકાઢી ફાફડાને ગટકાવા સુખ કોબી કેરી પપૈયાને સંભાળ્યા ત્યાં ડોકા કાઢ્યા દેવતાએ નીચે મૂકી ડોટ છટણી કઢીને દહીં જેવા સાપા માથે મૂક્યા એવી પડી ઇન્દ્રની સભામાં મોટી ખોટ. ફટાફટી ફાફડાની લાવો બટાજટી સટાસટી ભેળી પડી જલેબીની બૂમ. બ્રહ્માજીએ મોંમાં મૂકી જલેબી વખાણી ત્યાં તો કટોકટી સજાણી પૃથ્વી માથે લક્ષ્મીપતિ મોંમાં ગાંઠિયા ઓગાળ્યા લાખોપતિ ખાસી એવા દીધા છે આશીષ. એટલે બધા જ ગાંઠિયાને ખાસી એવા દીધા છે આશીષ.